તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો આપણે સ્વાધ્યાય 7.1 યામભૂમિતિ ચેપ્ટરની અંદર સાતમો દાખલો ગણવાનો છે. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા તમને એવું કીધું છે કે જો એક બિંદુ 2 અને -5 છે અને બીજું બિંદુ છે -2 અને 9 છે. તો ધ્યાન આપો, એક બિંદુ મેં એ લીધું, એ કેટલું છે 2 અને -5 અને બીજું બિંદુ છે -2 અને 9 થી સમાન અંતરે આવેલું. હવે સમાન અંતરેથી આવેલું હોય તો મિત્રો અહીંયાથી જો સરખું અંતર આ છે અને અહીંયાથી સરખું અંતર આ છે. જો હું સમાન અંતરે પેલી બાજુ લઉં તો એથી દૂર પડી જાય. તો વચ્ચોવચ શું આપેલું છે ભાઈ મિત્રો? બિંદુ P. બિંદુ A અને બિંદુ B ના એક્ઝેક્ટ મધ્યમાં તમને આપેલું છે બિંદુ P. હવે તે બિંદુ છે કયા અક્ષ પરનું છે? x અક્ષ પરનું છે. તો મિત્રો તમે ધ્યાન આપો, તમે 9મા ધોરણમાં આવી રીતે ભણતા હતા આલેખ. એની અંદર કોઈ બિંદુ x અક્ષ પરનું હોય તો એનો x અક્ષ પહેલા એની કિંમત લખતા અને y અક્ષ કેવો હોય તો y અક્ષ તો કે x y અક્ષ આ y અક્ષ છે, આ x અક્ષ છે. તો એ આ y અક્ષ પર તેનું કોઈ બિંદુ સાથે સંબંધ આવતો નથી એટલે એના યામ થઈ જાય 0. તો ધ્યાન આપો, બિંદુ P એ એવું બિંદુ છે કે જે x અક્ષ પર આવેલું છે એટલે તેના યામ આપણે કેવા ધાર્યા તો x અને 0 ધાર્યા. ધ્યાન આપો મિત્રો, હવે આપણે શોધવાનું શું છે? તો ધ્યાન આપો, આ જે P ના યામ છે એ તમારે શોધવાના છે. એટલે કે આપણે જે આ x ની કિંમત છે કેટલી થાય એ આપણે શોધવાની છે. તો મિત્રો અહીંયા એવું કીધેલું છે કે બંને બિંદુઓ સમાન અંતરે આવેલા છે એટલે જેટલું અંતર PA થાય એટલું ને એટલું અંતર કેટલું થઈ જશે મિત્રો? PB થઈ જવાનું. તો અહીંયા બંને બાજુ આપણે અંતર સૂત્ર મૂકીએ મિત્રો. તો ધ્યાન આપો, અહીંયા અંતર સૂત્ર PA માટે મૂકું તો x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. આવું PA માટે સૂત્ર થઈ ગયું બરાબર. હવે PB માટે મૂકું તો x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. હવે એ બંને બાજુ મારે વર્ગમૂળ કાઢી નાખવું છે તો બંને બાજુ હું શું લઈ લઉં છું? વર્ગ લઈ લઉં છું. તો આ વર્ગ અને વર્ગમૂળ મિત્રો ઉડી જશે. અહીંયા પણ વર્ગ અને વર્ગમૂળ ઉડી જવાના. અહીંયા વધ્યું શું? તો PA માટે તમારે x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર. અહીંયા PB માટે x2 - x1 નો સ્ક્વેર વત્તા y2 - y1 નો સ્ક્વેર વધ્યો. હવે મિત્રો ધ્યાન આપો, x2 - x1 તો ધ્યાન આપો, અહીંયા જો PA છે તો જે P ના યામ છે એ પહેલા આપણે શું ધારવાનું? x1 y1 ધારવાના, કેમ કે PA લખ્યું છે. ત્યારબાદ અહીંયા ધ્યાન આપો, PB છે તો PB ના યામમાં જો પહેલા P છે તો P ના યામ x1 y1 ધારવાના, આના યામ ધારવાના x2 y2. એ જ રીતે આના પણ યામ ધારવાના x2 y2, કેમ કે P પહેલા છે. તો ચલો આપણે શું કરીએ છીએ? કિંમત મૂકીએ છીએ મિત્રો. અહીંયા સીધે સીધું વર્ગમૂળ તો નીકળી ગયું. x2 ની કિંમત થઈ જશે 2 માઈનસ x1 ની કિંમત થઈ જશે x નો સ્ક્વેર વત્તા y2 - y1. તો y2 કેટલા છે? તો ભાઈ -5 માઈનસ y1 કેટલા છે? તો 0 નો વર્ગ બરાબર. ધ્યાન આપજો મિત્રો, અહીંયા PB શોધવાનું છે તો x2 - x1 નો સ્ક્વેર. તો x2 અહીંયા થઈ જશે -2 માઈનસ x1 કેટલા થઈ જશે? જુઓ તો x નો વર્ગ બરોબર છે મિત્રો. હવે ધ્યાન આપો, વત્તા y2 - y1 નો સ્ક્વેર એટલે y2 કેટલા છે? તો 9 માઈનસ y1 કેટલા છે અહીંયા? તો y1 છે અહીંયા મિત્રો જો આપડા 0 નો વર્ગ. હવે મિત્રો ધ્યાન આપો, આપણે આનું સાદુરૂપ આપતા જઈએ તો સાદુરૂપની અંદર આ a - b ના સ્ક્વેર નું સૂત્ર થાય. એટલે કે આવું સૂત્ર આ થાય, a - b ના સ્ક્વેર નું સૂત્ર જે આપણે 8મા ધોરણથી ભણતા આયા છીએ. a સ્ક્વેર - 2ab b સ્ક્વેર બરોબર છે મિત્રો. તો અહીંયા એ સૂત્ર લાગુ પાડું તો સૌથી પહેલા a એટલે આપણો 2 થાય અને b આપણો કેટલો થઈ જશે? તો x. તો ધ્યાન આપો, સૌથી પહેલા કરવું પડશે જુઓ a સ્ક્વેર એટલે 2 નો વર્ગ માઈનસ 2. a કેટલા છે? 2. b કેટલા છે? x વત્તા b નો સ્ક્વેર એટલે x નો વર્ગ વત્તા 5 નો વર્ગ એટલે કેટલા થઈ જશે? 25 બરાબર. એ જ રીતે અહીંયા આ a અને આ આપણો b થઈ જશે.
તો a માઇનસ b ના સ્ક્વેર નું સૂત્ર એ ફરીથી લાગુ પાડવું પડશે મિત્રો. a નો વર્ગ એટલે -2 નો વર્ગ માઇનસ 2. a કેટલા છે -2, b કેટલા છે x નો વત્તા 2ab મુકાઈ ગયા વત્તા x નો વર્ગ વત્તા એ વધ્યું શું મિત્રો, તો એ વધશે જુઓ 9 નો વર્ગ. હવે આનું સાદું રૂપ આપીએ મિત્રો તો 2 નો વર્ગ થઈ જશે આપણો કેટલો, તો જો અહીંયા નીચે સાદું રૂપ આપું છું 2 નો વર્ગ થઈ જશે 4 માઈનસ 2 દુ 4 અને એ જોડે આવી જશે x એટલે 4x. પછી x નો વર્ગ આ રીતે થઈ ગયો બરોબર છે મિત્રો. હવે 25 m ના m બરાબર શું કરીશું 2 નો વર્ગ થઈ જશે જુઓ -2 નો વર્ગ એટલે 4 થઈ જવાનું માઈનસ 2 અને 2 એટલે માઈનસ અને માઈનસ. તો જુઓ આ માઈનસ માઈનસ નો ગુણાકાર થવાનો 2 દુ 4 પણ કેવા પ્લસ 4x આવું થવાનું મિત્રો. ત્યારબાદ અહીં x નો વર્ગ વત્તા 9 નો વર્ગ એટલે થઈ જશે અહીંયા 81. હવે ધ્યાન આપો મિત્રો સરખા નિશાની વાળા છે એકબીજામાંથી બાદ થઈ જાય કારણ કે જો આ 4 પ્લસ છે આ 4 પ્લસ છે આ બાજુ આવો તો એકબીજામાંથી બાદ થઈ જાય એટલે હું એ ઉડાડી દઉં છું ડાયરેક્ટ બરોબર ડાયરેક્ટ જ બાદ કરી દઉં છું. આ -4 છે અને આ +4 છે આ બાજુ આવતો રહેશે તો -4 અને -4 એટલે -8x થાય બરોબર. જો આ +4 છે આ બાજુ આવતો રહે તો -4x થઈ ગયા આ -4 એમના એમ છે. હવે એ વધ્યું શું તો x નો સ્ક્વેર. ત્યારબાદ મિત્રો અહીંયા જુઓ આ જે x નો સ્ક્વેર છે અહીંયા એમને એમ મૂક્યો ને આ જે x નો સ્ક્વેર આ બાજુ આવે એટલે -x નો સ્ક્વેર થઈ જવાનો મિત્રો. ત્યારબાદ અહીંયા ધ્યાન આપો 25 છે તો ધ્યાન આપો 25 એમનો એમ રાખું છું +25 અને આ 81 છે એને આ બાજુ લઈ લઉં મિત્રો તો -81 બરાબર પેલી બાજુ કશું વધે નહીં એટલે 0. આ -1 આ +x² ને આ -x² એકબીજામાંથી તો હવે મિત્રો આપણે જોઈએ તો -4x અને -4x એટલે -8x થઈ જવાના અને 25 માંથી 81 બાદ કરશો એટલે -56 જવાબ આપવાનો મિત્રો બરાબર 0. આ જે 56 ને પેલી બાજુ લઈ જશો મિત્રો તો 8x બરાબર 56 પેલી બાજુ જતા રહેશે તો +56 થઈ જવાના અહીંયા -8 તો ખરા જ. હવે ધ્યાન આપો આ જે 8 છે નીચે જતા રહેવાના મિત્રો તો 8 છે નીચે જતા રહેશે તો x બરાબર 56 ભાગ્યા 8 8 સીતા પણ કેવા -7 બરોબર ને 8 સીતા 56 પણ કેવા માઈનસ કેમ કે 8 કેવો હતો એ માઈનસ તો 8 ની વેલ્યુ મળી ગઈ એ 7. તો તમારે લખવાનું કે અહીં p ના યામ -7 અને 0 થાય. તો મિત્રો આમ તમારો સ્વાધ્યાય 7.1 નો 7મો દાખલો એ પૂરો થાય છે. હવે નેક્સ્ટ દાખલો એ આવતા લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.